કે ઓ દેવી ભર દેવા મેલડી ચોપડી ભર દેવા કે ધુમાળ ગવડાયું તમે ખોભલ્યો ના કડીએ વાહો કર્યો ભર દે ચાઉંડ કેવાય છે જેનો કરનો દીવો પાદરો ખોભલ્યા એનો દશમન મેરી વાદરો કડવનાનો બળનકોમો ઓ માયા વજે મારી ચોટીલાના ડુંગરને ચાવોનો ભળ દેવા તારી જોડે દીકરા માગ્યા તું એ દીકરા આલ્યા હોય વાડીઓ માગી તું એ વાડીઓ આલી હોય કે તું બેઠી હોય તો દવા ગોરીઓ ના વારા ના હોય તું બેઠી હોય તો કોઈ દાડો દુઃખ ના દાડા ના હોય મેલડી ઝોપડી રવિવાર ના દાડે કદાચ તારા સેવકો આયા હોય ઓ મારું આયા હોય તું હતા મોકલ્યા હોય સપનો અમે જોયો હોય સપનો મારી ગોપાલ ભુવાની મેલડી ઝોપડી તું એ પાર પાડ્યો હોય કેવો મળી એને મારી મેલડી ઝોપડી મળી નડી એને મારી મેલડી ઝોપડી નડી 70 પેઢી સુધી ખાવા ખોડવાનું ના રેવા દીધું તું રાજી તો કદી ના બગડે મારા ખોભલ્યાની બાજીમાં રબારીઓ કહેવાય છે જેને માતા મળી એને દુઃખની વેરાએ મળી સુખની વેરાએ મળી એવા દાખલા જોયા નથી ને એ જગત એવું જીગર ભાઈ બોલતી હોય ગોપાલ ભુવાજી જગત એવું બોલતી હોય કે નોમથી બધું ચાલે છે પણ એ વાત ખોટી છે રોમની ને રાવણની એક રાશિ હતી તોય બે દુશ્મન તાલ્યા કંસ અને કૃષ્ણની એક રાશિ હતી તોય મોમો ભોળિયો દુશ્મન હતા નોમથી બધું ચાલે એવો એમ કાઢી નાખવાનો કરે તો આવી દીવાવારી કરે તારા જીગા તારા ચલાયેલા
પાછા ના પડે મેલડી તારા ચલાયેલા કોઈ દાડો પાછા ના પડે એના રંગ કોઈ દાડો આશા ના પડે એક દાડો મારા જે સંગ ભગતે તારા દિવાડ વેર્યા તું રાજી એટલે આ મોજને મજા છે એ રાજી છે એટલે મોજને મજા છે ઓ માય આવજે મારા ભૂરિયોના ભગવાન મારી મેલડી ઝોપડી બોલો ને કે કાકા કહીએ જેને કુટુંબ ના હોય મુમા કહીએ જેને મુહાર ના હોય પેટના પાક્યા દીકરા જેના કપાતર પાક્યા હોય ગોપાલ ભુવાજી વાલો એ જોડે બેહી ભાઈ બધી મો વખ વેર્યો હોય દાડે કહેવાય છે તારા ઉપર વરતો આયો હોય ઓ માં જગત ને કાવતરો કરવો હોય એટલો કરી લે જગત ને કાવતરો કરવો હોય એટલો કરી લે પણ મારી મેલડી ઝોપડી તું બેઠી હોય કોઈ મારા ખોબલ્યો ના દીકરો ને કોઈ મારા સેવક ને ઓઘરી કરે પહોંચું ના પકડી લઉં તો તમારી મેલડી ઝોપડી નથી લ્યા ભરજે ભરજે કહેવાય છે તારું બનાયેલું જુદું હોય મેલડી ઝોપડી તારું આલેલું જુદું હોય એમાં મજૂરી કરવા જને મલક મેલ્યો હોય મજૂરી કરવા જને મલક મેલ્યો હોય જીગા ભાઈ જને ઘરની જવાબદારી મોથે આવી હોય નિહારનું ભણતર અધૂરું મેલ્યું હોય ગોપાલ ભુવાજી અમિત ભાઈ કહેવાય છે ભણેલાણ તો આખી જગત ચલવે ભણેલાણ તો આખી જગત નોકરી આલે પણ અમારા જેવાય ભણને ફેરવે રાજા કરીને ફેરવે તો આવી માતાઓનો ગોમો હોય આના બલી વત તો ઈયો ને છચ્છો કરીને મરવાની વેરાયા મારા બોડિયા બપોરાઓ આવો મારા દલડાના દીવા મારી મેલડી ઝોપડી આવો ને જીગર ભાઈ નવલ ભાઈ દેવું હશે તો કાલ ભરી લેવાશે દુશ્મન હશે તો લડી લેવાશે વેરી હશે બજારમાં વટ પાડવા છે પણ આવી માતારી હૈન બેહી જશે માગી કોઈ ભીખ નહીં આલે જગત નહીં બોલે તોય ચાલે દુનિયા નહીં બોલે તોય ચાલશે પણ મારી મેલડી ઝોપડી
એટલે બને માતાઓ કે છે હંતાક કુકડી ના દાવ રમીએ જે પેલી હારી જાય એનું સત ઓછું અને જે છેલ્લી હારે એનું સત વધારે રાત રાતના માર્ગે પીર્યો પ્રભાત બન્યો મેડી જોગણીનો રથડો ભેગો થયો એટલે જોગણી મેડી કે મેડી તારો રથ પાછો લે અને મેડી જોગણી કે તારો રથ તું પાછો લે એટલે મેડી બોલે ગોપાલ ભુવાજી કે મારું સત વધાર છે એટલે જોગણી બોલે કે તારું સત વધાર હોય તો આભા મંડળ ધરતી માતા દરિયાના 4 છેડા સૂર્ય નારાયણ નું તેજ જો તું પહેલી જીતી જાય તો તારું સત મેળી વધાર અને હું જોગણી જીતું તો મારું સત વધાર એટલે સમય પાક્યો એટલે હું હંતા કુકડી ના દાવ ચાલુ કર્યા અને બાપો ભરો સમય ના માર્ગ વેવા મળ્યો બાપો તમે પેલો હંતાઈ જાવ ને એ હું મેલડી તમને શોધવા આવું છે ભાઈ જોગની આકાશ માર્ગ ઉડીને એટલે જોગની ફેરી મેલડી આકાશ માર્ગ ઉડી છે એ જોગની એઠી ઉતરી દરિયાના ઘાટ મેં બેઠી છે જોગની ને ઝાલી પાડી છે પછી જોગની તેદાળ કેવું બોલી એ હવે મ્યાલડી તમે હંતાવું જોગની તમને શોધવા આવું છે અગ્નિ કોઈ દાડો ઉધેવ ના હોય દેવની છાપ મેં કોઈ દાડો બીજી વાતો ના હોય એટલે મારી મેલડી આકાશ ઉડી સૂર્ય નારાયણ ના તેજ ભેડી પડે છે એ જોગની આકાશ માર્ગે ફરી વરી તોયા મેરડી ચડી નહીં બાપો
જોગની અલગ મલક ફરી ફરી થાકીલા ભાઈ સાત સમંદર હાથ મીઠા હાથ ખારા ફરી વરી પણ યા તો મારી મ્યાલડી સૂર્ય નારાયણ ભેડી હમે જીતી ભાઈ એ મ્યાલડી હોતી ખોરી જડતી નથી ખમા તને મ્યાલડી આજથી તમારું સત વધાર છે પણ આવે તમે જઈ હોય તેથી હેઠો ઉતરો ને એટલે મારી મ્યાલડી સૂર્ય નારાયણ ભેડી થી હેઠે ઉતરીને એટલે તેદર નું અનુનામ છે બાપો બાપો મારી ઉગતા પ્રભાત ને મ્યાલડી બાપો મારી સૂર્ય નારાયણ ભેડી ભડી જનારી મ્યાલડી એ બાપો મારી અગ્નિ ની ધોરો મ્યાલડી જોગણી ઉડી અને માર્ગે મ્યાલડી ઉડી અને જોગણી ને મ્યાલડી ઝાલી લીધી કેદાર જોગણી બોલે કે મ્યાલડી તું હંતા અને જોગણી તને હોધી લઉં પણ આ તો સૂર્ય નારાયણ ભેડી જઈ ભડીજી જોગણી આકાશ માર્ગે બધું ફરી વરી પણ મ્યાલડી જડી હાથ ખારા હાથ મીઠા અલગ મલક જોઈ લીધું પણ જેની પ્રિયા પ્રભાતની મ્યાડી મળતી નહીં એટલે જોગણી બોલી કે મોન આવ જઈ હોય તેથી એઠી ઉતર આથી તારું સત વધાર એટલે આ તો સૂર્ય નારાયણ ભેડી હમેજી પછી ઉતરી તેદાર ઓનું નામ પડેલું તું પ્રિયા પ્રભાતની મ્યાડી તેદાર ઓનું નામ પડ્યું કે તારું નામ આથી પ્રિયા પ્રભાતની મ્યાડી કારણ કે સૂર્ય નારાયણ ભેડી અગ્નિ મેં હમેજી હતી એટલે કહેવત પડી કે અગ્નિને કોઈ દાડો ઉધેવ નહીં માધ્યદાડ મ્યાલડી વિચાર કરણ એ આવું મારું કોમ છે આવો મારો વટન મોભો રે વિચાર કર્યો લાય લાય મન કોક હારી જગ્યાએ બેહનું કરવા દે દેહ વિદેહ મારા ડણકા વગાડવા દે એટલે ગોપાલ ભુવાજી ચુવાડ પરાગને પેલી રોણકી વાય મ્યાલડી ઉતર્યો ને એ મારોણ કી વાય રસ પોરના પથ્થર में बैठी बाबो એટલે જાહલ પરની નકટી વાય મ્યાલડી ઉતરી હોય દુનિયા આવે બધાય જમોને મારી પ્રિયા પ્રભાત ની મ્યાલડી હોજ બોલે એટલે હવાર ના થવા દે એ હવાર બોલે એટલે હોજ ના પડે વગાડ ને
કડીનો રાજા મલાવરો એની ફરતા ગોમે ફોર વાગન એ રાજો મલાવરો મન મેં કેવો વિચાર કરે છે આજે ગોમનો ફેરો મારી આવું ને આજુ બાજુ નો ગોમડો રાજા મલાવરા ના ગજમે આવતો તો ભાઈ એટલે રાજો મલાવરો ઘોડીએ સવાર બન્યો ને મુછનો વાગડો ફેરવે એટલે 6 મહિનાનું છોકરું રડતું હોય બંધ થઈ જાય અભિમાન વાળો રાજો મલાવરાની ફરતા ગોમે ફોર વાગે એટલે રાજો મલાવરો મનમાં વિચાર કરે કે 6 મહિના થઈ ગયા ગોમડોની ફેરો માર્યો નહીં એટલે ગોમડાનો ફેરો મારતા હું વરતો વરું એટલે કઈ કર રમતો આવું એટલે રાજા મલાવરાનો હુકમ થાય એટલે આખું કડી શહેર ગોડું થઈ જાય કહેવત છે ને એક રાજાટ એક બાળટ એક સ્ત્રીયટ ને એક જોગીયટ કોઈનાથી પૂરી ના થાય રાજા વાજાનો વાંદરો કોઈનું મોને નહીં પણ આ તો મારી પ્રિયા પ્રભાતની મ્યાલડી તારી માનો કડીનો રાજા મારું ના મનાવત કોણ ઓળખ્યા મને પ્રિયા પ્રભાતની દેવને ખમા તને વગાડ ઓ બાબો માવાય તોડવા મોડી વાય ના પથ્થર દેવા મોડા કેદારના પોરો માં ભુવાજી ગાડીઓ નથી વાડીઓ નથી લા એટલે હું વિચાર કર્યો કડી થી ગાડો મંગાયો અને એ ગાડો મેં પથ્થર ભર્યા એ ગાડો પેલા નેર બેઠ ગયો ગાડો હેડી ના જોરે કડીનો રાજા મલાવરો 8નો ભરેલો યાકનો જડેલો હતો એટલે રોણકી વાયા ઉતર્યો અને વાય મે આરસ પોણના પથ્થર જોયા એટલે મન મોઈ ગયું કે આ પથ્થર કડી લઈ જાઉં ને હાથ મારની મેળી બનાવું તો મારા રાજા મલાવરાની મેળી કેવી શોભે પણ એને ખબર નહીં કે મેં તો મારી પ્રિયા પ્રભાતની મેરડી બેઠી છે એટલે એ સમય મેં ગાડીઓ નથી વાડીઓ નથી જેદાર ગાડો મંગાયો અને ગાડો મેં પથ્થર ભર્યા પણ સમય એવો મેડીએ બનાવ્યો તારી માનો રાજા મારું તારીને મારો મેડીનો પથ્થર લઈ જાય તો આ જગ્યાએ બેહુ દિખાર છે એટલે રાજા અઠ જોગી અઠ એક બાળ અઠ ને એક સ્ત્રી અઠ કોઈનાથી પૂરી થઈ નહીં ને થાય નહીં રાજા વાજાનો વાંદરો કોઈનું મોને નહીં એટલે મેડી વિચાર કરે
કે તારી માનો રાજા મારું પોની ના પારખું તું પ્રિયા પ્રભાત ની મેળી નહીં મેળી નહીં અટકી ગયો ના ભાઈ ફરી રાજાએ કડીમાં ઓર્ડર કર્યો કે કડી ના હાથી મંગાવો કડી ના હાથી મંગાયા છે એ હાથી ઉપર પથરા લાવો પણ મારી કડી ને હાથ મારની મેળી બનાવો મ્યાલડી બોલવા મોડી વિચાર કર્યો આજે આયો લઈ જશે તો મારું મ્યાલડી નું નામ કે નિશાન નહીં રહે એ ટેમ્બો આયો ટેમ્બે મ્યાલડી આથી ફોસી પાડા તેદાર આથી ફોહી પાડ્યા એટલે તેદાર નું એનો આથીઓ ટેમ્બો એવું નામ પડ્યું છે બાપો બાપો મારી આથિયા એ ટેમ્બાની મેલડી બાપો એટલે મેં આડી વિચાર કર્યો કે આ ગાડો લઈ જશે તો રાજો હઠ મેલે નહીં એટલે રાજાએ ઓર્ડર કર્યો કે હવા હો હાથી મંગાવો અને હાથી ઉપર આ પથ્થર લાવો અને મેડી વિચાર કરે કે તારી માનો મલાવરો રાજા મારું તારી ની જો કદી તું હાથી ઉપર પથ્થર લઈ જાય તો મને મેલડી કોણ ઓળખે અણ ભાઈ એક ટેમ્બો આયો એટલે ટેમ્બે મેલડી હાથી ફોહી પાડ્યા કેદાર નું એનું નામ પડ્યું કે હાથિયા ટેમ્બાની મેલડી કેદાર નું આનું નામ છે કે હાથિયા ટેમ્બાની મેલડી એ બાપો મારા જાગતા જોશી વગાડને મ્યાલડી હું કરે મ્યાલડી કોણ છે મ્યાલડી કેવી છે લાવો ભાઈ એ આ તો મારા મારના જેરા વગાડ ને
આથી ફોહી પાડ્યા પણ રાજાએ અઠમેલી નૈલા ભાઈ એ મારી મેલડી ટગર ટગર જોઈ રહી છે કઈ કરતો કડી મેં પથ્થર પોસતા કર્યા છે એ કડી મેં પથ્થરા પોગ્યા મેલડી રાજા મલાવરાનું ભીધી રે હાથ મારની મેડી તો રાજા મલાવરાએ બનાવી દીધીલા એટલે રાજાએ ઓર્ડર કર્યો ને હારો ગોમન બોલાવો વાસ્તુ પૂજન નું મુહૂર્ત કઢાવું સલા ભાઈ એ ગોમે ગોમનો ને કંકોતરો લખ્યો રે રાજો મલાવરો આપણું ઘણું ખાઈ ગયો છે આજે આપણો જોગ આવ્યો છે પણ રાજા મલાવરાએ બે દીજો મેલી દિલાવો ભાઈ શ્યામે કોરું આયેલું કાબરી મલાડીને લાલ દોરી બોધેલી ના ભાઈ આ બે દીજો કે ને તમારું મુહૂર્ત હાજુ નીકળે તો મારી મેળીએ બે દીજો મેલી મને કહી દો તો તમારું મુહૂર્ત હાજુ જાઓ મજૂરી ખેતર में કરતા હતા એ બધાય રાજા મલાવરાની ઘેર જતા રહ્યા એટલે રાજા મલાવરાએ ઓર્ડર કર્યો ને કે મહારાજ હારા દાડાનું મુહૂર્ત કાઢો ઘરનું વાસ્તુ પૂજન કરવું છે મારી હાથ મારની બીડી में समावेश करो भाई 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 પેલી દીજ તો રાજો મલાવરો એકલો જોતો તો એકે બોમન ને ખબર નથી એટલે બોમનો
બમણો એ મુરત કાઢી નાપી દીધું લા ભાઈ એટલે ફરીનો રાજા મલાવરાએ ઓર્ડર ફાડ્યો તમારું મુરત હાચું હોય તમારું બોલવું હાચું હોય તો સાતમા મારે મેં બે દીજો મેલી છે એ દીજો મને કહી દો તો તમારું મુરત હાચું ના ભાઈ નકાન ગોપાલ ભુવાજી દીજના બોલો તો બધાય બમાનો ને બોડિયા કરીને વાહના વાળા મરચોની ધૂની આલુ રાજાએ ઓર્ડર કર્યો કે મહારાજ તમારું મુહૂર્ત હાચું હોય તો સાતમા માળે મેં બે ધીજો મેલી છે એ ધીજ મને કહી દો તો તમારું મુહૂર્ત હાચું પણ મહારાજો થી કહેવાયું નહીં અને રાજા હતો અઠનો ભરેલો એટલે રાજા બોલ્યો કે કેટલા દાડાથી તમે દક્ષિણા લઈને ઘેર આવો છો જૂઠી આજ તમારું મોત એટલે રાજા મલાવરાએ વાહનો બનાવ્યો વાળો મરચોની ધૂની કરી બધા મહારાજોને બોડિયા કરી નાખ્યા અને વાહના વાડે મરચોની ધૂની કરીને મહારાજ તો ગભરાયા વગર મજૂરી કરતા હતા મને મેં વિચાર કરવા મોડા આ તો રાજા વાજા ને ઓદરું આપણી વાત ને મોન ભાઈ આપણે આપણા ખેતર મેં હરવાગતા હતા એ બરોબર હતું ખોટા લાડવા ખાવાનો શોખ જાગ્યો આપણે આજ મરવાનો વારો આવ્યો ભાઈ બધા બોમણો ને વાહના વાડે પૂર્યા હવાર હોજ મરચોની ધૂની આલવા બીજા દાડાના સૂર્ય નારાયણ આકાશ મેં ઉગ્યા સૂર્ય નારાયણ નું તેજ ખીલ્યું ને એટલે રોનક ગોગોર રાજા મલાવરા ઓર્ડર ફાડ્યો ને કે આજુબાજુ ના ગોમડો મેં ભુવા છે એ ભુવન બોલાય લાવો ના ભાઈ મારી હાજી દીજો છે એ કહી દે તો મુરત હાજુ નકર ભુવાનું મોત આવ્યું છે સિપાહીઓએ ભુવન કીધું કે ભુવાજી રાજા મલાવરાએ ઓર્ડર ફાડ્યો તમારે કડી મેં આવવાનું છે હારા દાડાનું મુહૂર્ત કાઢવાનું છે અને આ રાજાની વાત મેં ઊભું રહેવાનું છે
એટલા ભાઈ પ્રિયો પ્રભાત બન્યો લાલ વાદળ ની હેર છૂટી સૂર્ય નારાયણ ભગવાન આકાશ में ઉગ્યા એટલે રાજા મલાવરાએ ઓર્ડર કર્યો કે આવે બોમનો તો પૂરી દીધા પણ ભુવા બોલાઈ લાવો આ ભુવા કેટલા દાડા જુઠ્ઠું ધુનક સાચું ધુના આજ એમની પરીક્ષા લઈએ આન ભાઈ ભુવા બોલાયા પણ ભુવાને ખબર નહીં કે હાથમાં મારા બે ધીજો મેલી છે ભુવા હાચાય આયા ને ખોટાય આયા પણ ભુવા જાણતા નહીં કે આજે આપણું હોય બોમન ભેગું મોત આવ્યું છે એટલે રાજા મલાવરાએ ઓર્ડર કર્યો કે હાચો કોક સમય એવા દાડાનો ડોલ લો કે મારા રાજા મલાવરાને હાચું એક ચોઘડિયું બતાવો તો મારા વાસ્તુ પૂજન કરવું છે એટલે ભુવાએ ફટફટ ડોળ છોડવા મળ્યા એટલે ડોળ તો આવવા મળ્યા અમુક હાચાય આવે ને અમુક જૂઠાય આવે એટલે પછી રાજા મલાવરાએ ઓર્ડર કર્યો કે તમારા ડોળ હાચા હોય તો હાથમાં માર બે ધીજ મૂકી છે તમે હાચા ભુવા હોય કહી દો નકર પેલા બોમના હરાશે તઈ તમોન હોય હરાઈશ એટલે રાજા ગભરાયો નહીં પણ પેલા ભુવા ગભરાવા મળ્યા વગર ભુવા મન में વિચાર કરે આજ માતા નહીં આવે તો આપણું મોત આવશે કોક ભુવો ધીજ બતાવે કે ઘંટ લબડાયો છે કોક ભુવા કે છે કે તમે લીંબો મૂક્યો છે એટલે રાજા મલાવરાએ સિપાહીઓનો ઓર્ડર કર્યો આ ભુવા કેટલા દાડાથી જૂઠું ધૂના છે હમણાં વાહના વાડે પૂરો મરચોની ધૂની આલો સભાના બારીઓ ભરો ને કોઈ ભુવાથી ધીજ કહેવાયું નહીં એટલે ભુવા તો ગભરાયા છે ઓ ભાઈ કોઈ ભુવાથી ધીજ કહેવાય નહીં એટલે ભુવાએ ગભરાયા કે બહુ દાડા આપણે પથારીઓ કરી બહુ દાડા રૂપિયા લઈને ઘેર નહીં આયા આજે આપણું મોત આવ્યો અને મરચાં ધૂની થવા મળી એટલે ભુવા અમુક ભુવો ડોહા જેવા તો પઠી બધે આજે મર્યા આ રાજો છોડે નહીં પણ કોઈ સતવારી માતા બોલાવો ને એ વગાડ મારી પીને અમુક ગોમે આ ભુવો છે એ આવશે તો ધીજ કહેવાશે બાકી ધીજો નહીં કહેવાય એટલે રાજા વિચાર કરવા માંડ્યો ભગા પાવડિયા આ ભુવો હાચો છે કે જૂઠો છે એને બોલાયેલા બોલા એ સિપાહીઓએ ચોકી ફેરા ચાલુ કર્યા જેવણના વાગડે અડવા જીવનની બૂન જોને કડી મેં હટવાનું કરવાયા દિલા ભાઈ એટલે વાણિયો કેવું બોલો
કે મોન હટવાનું ના કરશો તમારા ભાઈ જીવન ના જઈને કહી દો કે ચોટી કાપીને કઈ આગા જતા રે ચોટલી કાપીને આગા નહીં જાય કારણ કે હવા હો ભુવાન હવા હો ગોમન વાહના વાડ મરચોની ધૂની ખાય છે આ રાજા મલાવરા હાથ મે માર બે ધીજ મેલો છે એ ધીજ કોઈ નાથી કહેવાયો નથી જો જીવન આવશે ને નહીં કહેવાય તો વાહના વાડ પુરવાનો વારો આવશે એટલે જીવનની મૂળ જીવન ને આઈને કેવા મોડીને કે જવાન જીવન ભરને ચોટલી વડાઈને આગો નહીં જા કડી મે રાજા મલાવરાનો ઓર્ડર છૂટ્યો છે હાથ મે મારા બે ધીજો મેલી છે કોઈ ભુવાએ ગોપાલ ભુવાજી ધીજ કીધી નથી ને હવા હો બોમણ નો હવા હો ભુવા વાહના વાડા પૂર્યા છે એની ભેળો તને હોય પુરુષે બગાડને એટલે જીવન બાર કેવું બોલ્યો ને મારી ભુવાપની મેં કોઈ દાડો ભંગ નહીં પડ્યો મારી કાંઠે કોઈ દાડો ખોટી માતા નથી ધુનીલા મારી મ્યાલડી વિહાદ દોડ્યું છોડે તો મારા જીવન ને જાવું છે એટલે ભાઈ રાજા મલાવરો અઠનો ભરેલો યાકારનો જોડેલો અને કહેવાય છે કડી મે જીવન બારની બોન હટોનું કરવા આયેલી એટલે વાણિયાએ કીધું કે બોન હટોનું રહેવા દે તારા ભાઈ જીવનને જઈને કહી દેજે કે ચોટલી કપાઈ નાગો નાઈ જાય કારણ કે હવા હો ભુવન હવા હો બોમન વાહના વાડા પુરાયા છે અને ભેળો જીવન ન હોય પુરશે અને મરચોની દુનિયા છે અને મારા વગર મેલે નહીં કારણ કે બધા જ ભુવાનો વાહના વાળા પૂરી મરચોની ધૂની હવાર હો ચાલે છે એટલે જીવન બોલ્યો જીવન એવું બોલે કે જો મારી વિહદ મ્યાલડી આવે અને મને દોડ આપે તો મારા જીવન ને જાવું છે બાકી જાવું નહીં વગર ધવલ ભાઈ જેવા વિરાટ ભાઈ જેવા જાગરિયા રે લીધા છે કમા તમને ભૂવો ક્યાં છે વિહદ મ્યાલડી ડોળ છોડો ને આજે રાજા મલાવરાનું પાણી પારખવું પડશે એટલે મારી વિહદ મ્યાલડીએ દોડ્યું છોડ્યું ને ભગા પાવડિયા અગ્નિનું દેવ ના હોય એના ઊંચા કરેલા યાદ કોઈ દાડો તુમરા ના હોય રે
વિરાટભાઈ જેવા દાખલી વાળા જોડે લીધા અને કેવા મળે જીવન ભૂવો એવું બોલ્યો કે જો મારી વિહત મેરડી મને દોડ આપે તો આજે કડીનો રાજા મલાવરો છે એની મોઢી પારખું છે પણ મારી વિહત મેરડી દોડ આપે તો જાવું છે બાકી જાવું નથી પેલા હવા હવા ભૂવા બધા હાચા હતા જૂઠા હતા અડધા દોડ લીધા વગર જતા રહ્યા એટલે દુઃખ આવ્યું હતું બાકી કોઈ દેવ દુબરું નથી કે કોઈ માતા નમેરી નહીં કે આયા વરા ના રહે અને માથે આધારો હોય વેરા ઓટો લઈ ગયો જો કદી હંભારો આયા વની રો તો તમારી વરહુડો લેવી બેકાર વગર એટલે જીવનનું તેડું આવ્યું ને રાજા રાજા મલાવરા કડી શહેર મેં બેઠું ને જીવન ને રાજાએ ઓર્ડર કર્યો ને તારી વિહદ મેરડી હાજી હોય તો મેં બે દીજો મેલી છે હાજુ મુરત મન કાઢી નાલ અને બે દીજો મારી કહી દે તો તારી વિહદ મેરડી હાજી ના ભાઈ એટલે જીવન મુરત કાઢી આપ્યું ને આહો સુદ સાતમ ને એ શનિવાર જેવો દાડો જીવન આવ્યો છે એટલે રાજા બોલ્યો તમારું ચોગડિયું હાચું હોય તમારું મુરત હાચું હોય તો મારી બે દીજો આપી દો ને એટલે વિરાટભાઈ જેવા અમે સાગર કરવા મોડ્યા ને એ જીવનના કાંઠે મ્યાલડી ફર ફર ફેરી મારે શબાનાર બાર્યો હાચા ભુવા હોય હાચી માતા હોય એટલે આયા વડી નાર કહેવાય છે જીવનના કાંઠે મ્યાલડી આવી અને મ્યાલડી તે દાડ કેવું બોલી કે રાજા મલાવરા ભરોણ તમારી બે દીજો તો હું મ્યાલડી વડે કહી દઈશ પણ પેલા હવા હો ભુવા એમને બાર લાવો હવા હવા બોમન ને બાર લાવો તો હું મ્યાલડી દીજ બોખું લબડતી કરી છે એટલે રાજો મલાવરો ભુવાન બીજો ને બાપો મારી જીવન બાર ની મ્યાલડી ખમાત ને કડી મેં થાપો વાગેલો જીવન બાર ની વિહદ મ્યાલડી નો અત્યારે કડી મેં હાથ में मार म्याडी पूंजाय છે જાહલ પણ ની નકટી વાય ની म्याडी છે જ્યારે
આરસ પોણના પથ્થર હાથિયા ટેમ્બે ફોહયા હવા હો હાથી ફોહાઈ ગયા તે દાનનું એનું નામ હાથિયો ટેમ્બો નામ પડેલું અને કડી પથ્થર લાયા રાજા મલાવરાની હાથમાં માનની મેળી બનાવી અને જીવન બાર જેવો ભૂવો ના આવ્યો હોત તો આ ધીજો ભોખાત નહીં અને હાચી દેવ આવે એટલે ધીજ ભોગ્યાઓની રે નહીં એટલે જીવનના હાથે કડી મેં હાથમાં મારે મેળીના નોમનો થાપો વાગેલો એટલે કહેવાય છે કાબરી મલાડીનો અવતાર લીધેલો મને તેદાર જીવનને એવું રૂપ આપેલું અને હાથમાં મારે કડીની રાજા મલાવરાની મેળી એવું નામ રેજ્યું વગાડ પની કરો તો હાચી કરજો એટલા માટે દેવ હોય કે છે કે ખોટી ભૂવા પની ના કરશો હાચી માતા હોય સતવારું ડેલું હોય તો એને ધીજ ભોખ તો વાર ના લાગે આ તો જીવન બાર ની વિહત મેલડી આવી એટલે ધીજ કીધી હતી બાકી રાજો મલાવરો પોની વાળાનું પોની પારખે મુસવારાના વાકડા નીચે ઉતારે અઠવારાને નમાઈ પાડ્યો વગાડને ગોપાલ બુવાજી હાચા શબ્દ હોય તો હાચા કેજો ખોટું હોય તો મન પાછું આલજો ને કારણ કે મારું બાળપણ નું જાગર છે પણ વાતો નો તો ભાષા છુલા જો મારી હોમે કટે પડી જાય અને વાતો મેં પાણી પીવડાવું એવી મારી જોડવાઈ ના વારી જોડે ને જોડે છે બગાડ ને તારી ક્વાસી નો રંગ જોમ્યો માવો ભરો ને મલક में कईक जागरिया वखनई जा कईक भुआ वखनई जा कोक माता आयो वखनई जी दुमाड़ में मारा जे संग भगत जेवा भुआ वखनई जाला ए दुमाड़ में मारी खोभल्या ने म्यालने वखनई जी
વ્યાલડું રમતું ગમતું આયું એ વેલડામાં મેલડીમાં બેસી આયો એ વેલડામાં મેલડીમાં બેસી આયો એ વેલડું તમારા ગોમે આયો આ વ્યાલડું ખોબલા પરિવાર વધારો એ વ્યાલ મે ચામુંડમાં બેસી આયો વ્યાલ મે ચામુંડમાં બેસી આયો વ્યાલડું રમતું ગમતું આયું વ્યાલ મે વ્યાલડી મારી આયો વ્યાલ મે ઝોપડી મારી આયો ઓરે વ્યાલડી માતનો જય